આગળ દાખલા નંબર 3 માટે દાખલા નંબર 3 માં લખી છે કે 2 અંકોની સંખ્યા. તો સૌથી પહેલાં તો 2 અંકોની સંખ્યા એટલે શું? 2 અંકોની સંખ્યા એમાં 10 થી લઈને 99 આવે, એ તો બધાને ખબર જ હશે. એમાંથી હું એક સંખ્યા ધારું છું 53. હવે આ 53 જે ધાર્યું છે 53માં 3ને શું કહેવાય અને 5ને શું કહેવાય? તો દરેકને પ્રાથમિકમાં ભણી ગયા છો કે આ જે 3 છે એ આપણા માટે એકમનો અંક કહેવાય અને આ 5 છે એ આપણા માટે દશકનો અંક કહેવાય. ખબર છે દરેકને? ફરીથી 3 શું કહેવાય? એકમ. 5 શું કહેવાય? દશક. તો જ્યારે પણ રકમમાં લખ્યું હોય કે 2 અંકોની સંખ્યા, તો 2 અંકોની સંખ્યામાં તમારે શું ધારવાનું? એકમ, દશક. તો જો અહીંયા લખ્યું એકમનો અંક x, દશકનો અંક y. હવે જો અહીંયા આ એકમ 3 છે, દશક 5 છે, તો આ એકમના અંક અને દશકના અંક આ બેનો સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર કરવાથી 53 મળશે ના. શું કરવાનું? તમે ભણી ગયા પ્રાથમિકમાં કે એકમના અંકને આપણે 1 વડે ગુણીએ છીએ અને દશકના અંકને આપણે 10 વડે ગુણીએ છીએ. યાદ આવ્યું? તો દશકના અંકને 10 વડે ગુણો એટલે 10 પંચા 50, 50 વત્તા 3 કેટલા થયા? 53 આવ્યા. તો એ જ રીતે અહીંયા જેમ અહીંયા દશકનો અંક 5 હતો, એ દશકના અંકને મેં 10 વડે ગુણ્યા, એમ અહીંયા દશકનો અંક કયો છે? y. એ દશકનો અંક y છે, તેમાંથી મૂળ સંખ્યા લખવા માટે શું કરવાનું? દશકના અંકને 10 વડે ગુણવાના, એકમનો અંક પ્લસ. આના જેવું થઈ ગયું. આ જો 5ની જગ્યાએ y મૂકવાનો અને 3ની જગ્યાએ x આવી ગયું. 10y પ્લસ x. ખબર પડી ગઈ? તો આ રીતે એકમ, દશક ધારો એટલે ફરજિયાત મૂળ સંખ્યા લખવાની જ. દશકનો અંક 10 વડે ગુણતા 10y, એકમનો અંક પ્લસ કરવાનો એટલે પ્લસ x. આ ખાસ ધ્યાન રાખજો. હવે રકમમાં જો શું લખ્યું છે? રકમમાં પહેલી શરત આપી છે કે 2 અંકોની સંખ્યાના અંકોનો સરવાળો 9 છે. તો 2 અંકોની સંખ્યા આ થઈ, એના અંક એટલે x અને y, એ બંનેનો સરવાળો કેટલો આપ્યો છે? 9. તો આપણું આ પહેલું સમીકરણ x પ્લસ y બરાબર 9 થઈ ગયું. અંકોનો સરવાળો 9 એટલે x પ્લસ y બરાબર 9. આટલું ક્લિયર? હવે આગળ જો શરત નંબર 2 માટે સંખ્યાના 9 ગણા, સંખ્યા એટલે મૂળ સંખ્યા, આ મૂળ સંખ્યાના 9 ગણા જો લખ્યું, મૂળ સંખ્યાના 9 ગણા કરતા મળતી સંખ્યા એ અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યાના 2 ગણા જેટલી છે. તો ધ્યાન રાખજો, અંકોની અદલા બદલી કેવી રીતે કરવાની? દાખલા તરીકે હમણાં આપણે જોઈ ગયા કે આ એક સંખ્યા 53 છે, એમાં હું 53ની અંકોની અદલા બદલી કરું તો 3ની જગ્યાએ 5 ને 5ની જગ્યાએ 3 લખું તો નવી સંખ્યા કઈ મળી? 35. એ રીતે અહીંયા અંકોની અદલ બદલ કરતાં મળતી નવી સંખ્યા, તો આ જે મૂળ સંખ્યા મેં અહીંયા લખી છે એમાં y અને xની અદલા બદલી કરવાની. y અને xની અદલા બદલી એટલે yની જગ્યાએ x એટલે 10x, xની જગ્યાએ y એટલે y. તો 10x પ્લસ y એની નવી સંખ્યા થઈ. એ નવી સંખ્યા કરતાં 2 ગણા છે. બરાબર? અહીંયા આવશે નવી સંખ્યા. ફરી એકવાર, મૂળ સંખ્યાના 9 ગણા એ અદલા બદલી કરતાં જે નવી સંખ્યા મળે છે, નવી સંખ્યા કરતાં 2 ગણી છે. મૂળ સંખ્યાના 9 ગણા, નવી સંખ્યાના 2 ગણા વચ્ચે બરાબર. ચલો, મૂળ સંખ્યા કઈ? 10y પ્લસ x. નવી સંખ્યા કઈ? 10x પ્લસ y. ગુણાકાર 10 9 90y, 9x. 10 દુ 20x, 2y. હવે આ બંને એમનેમ રાખ્યા છે. જો મેં 20x પ્લસ 2y એમનેમ રાખ્યા છે. આ બંનેને જમણી તરફ લઈ જાઉં તો બંને પ્લસ છે, સામે જાય તો માઇનસ. અને હવે જુઓ, 20x માંથી 9x 11x, 2y માંથી 90y માઇનસ 88y બરાબર 0. બધામાંથી એટલે કે બંનેમાંથી 11 11 કોમન, તો x માઇનસ 8y બરાબર 0. 11 × 11, 11 × 88, સમીકરણ નંબર 2. અને આ બેમાં તમારે લોપ જાતે કરવાનો છે. એ લોપ જાતે કર્યા પછી તમને xની કિંમત ને yની કિંમત જે પણ મળે એ પાછી તમારે આમાં નહીં પણ આ મૂળ સંખ્યામાં મૂકવાની છે. x ને yની જે પણ કિંમત મળે અહીંયા મૂકી દેવાની, એટલે આપણા સવાલનો જવાબ મળી જાય. આવડશે? આગળ દાખલા નંબર 4 માટે જુઓ. હવે દાખલા નંબર જે 4 તમને આપેલો છે એમાં રકમ શું આપી છે? મીના 2000 રૂપિયા બેંકમાં ઉપાડવા જાય છે. કેશિયર તેને 50 રૂપિયાની અને 100 રૂપિયાની જ નોટો આપે છે. એમ કરીને કુલ એને પાસે 25 નોટો થઈ. તો તેની પાસે કેટલી નોટો હશે? 50 રૂપિયાની અને 100 રૂપિયાની. તો ધારવાનું કે ધારો કે મીના પાસે 50 રૂપિયાની x નોટ
100 રૂપિયાની વાય નોટ, પેલા બંનેની નોટ ધાર લેવાની કે ધારો કે 50 રૂપિયાની એક્સ, 100 રૂપિયાની વાય. હવે શરત કઈ છે? શરત એ છે કે એની પાસે કુલ રૂપિયા કેટલા હતા? 2000. તો 2000 થાય કેવી રીતે? ધારો કે 50 રૂપિયાની 2 નોટ એટલે 100 રૂપિયા થાય, 50 રૂપિયાની 4 નોટ એટલે 200 રૂપિયા થાય. તમે શું કર્યો? ગુણાકાર. તો અહીંયા 2 4ની જગ્યાએ શું છે? એક્સ. તો 50 રૂપિયાની એક્સ નોટ એટલે કેટલા રૂપિયા થાય? 50x. એ રીતે 100 રૂપિયાની વાય નોટ એટલે કેટલા રૂપિયા થાય? 100y. એ બંનેનો સરવાળો આપણે રકમમાં આપ્યો છે કેટલો? 2000. આ થઈ ગઈ પહેલી શરત. 50 રૂપિયાની એક્સ નોટ એટલે 50x, 100 રૂપિયાની વાય નોટ એટલે 100y અને બંનેનો કુલ સરવાળો આપ્યો છે 2000. 3/3માંથી 50 કોમન નીકળશે એટલે 50 વડે ભાગો તો x, 50 વડે ભાગો તો 2y, 50 વડે ભાગો તો 40. સમીકરણ નંબર 1. અને બીજી શરત કઈ છે કે બંનેની કુલ નોટો એક્સ અને વાય આ બંને થઈને કુલ નોટો કેટલી છે? 25. માત્ર નોટની સંખ્યા, તો નોટની સંખ્યામાં તમારે એક્સ અને વાય જ લેવાનો. એક્સ અને વાય બંનેનો સરવાળો 25. સમીકરણ નંબર 2 લોપ જાતે કરવાનો, એક્સ ને વાયની કિંમત મળે એટલી નોટો એની પાસે હશે. આગળ દાખલા નંબર 5. દાખલા નંબર 5માં એવું લખ્યું છે કે એક પુસ્તકાલય છે, એમાં પ્રથમ 3 દિવસનું ભાડું નિશ્ચિત છે. પ્રથમ 3 દિવસનું ભાડું નિશ્ચિત છે અને પછી જેટલા દિવસ માટે બુક વધારે રાખે છે એ પ્રમાણે એને ભાડું ચૂકવવું પડે છે. તો ધ્યાન રાખજો, આમાં 2 પ્રશ્ન છે. નિશ્ચિત ભાડું શોધો અને પ્રત્યેક વધારાના દિવસનું ભાડું શોધો. તો લખવાનું અહીંયા, ધારો કે પ્રથમ 3 દિવસનું ભાડું જે નિશ્ચિત છે, 3 દિવસ સુધી ભાડું x રૂપિયા, 3 દિવસ સુધી ભાડું કેટલું છે? x. પણ 3થી વધારે દિવસ રાખે તો પછીના વધારાના દિવસ માટે દિવસ દીઠ ભાડું કેટલું છે? y રૂપિયા. બરાબર. પ્રથમ 3 દિવસનું ભાડું x અને પછી જેટલા દિવસ રાખે એનું ભાડું y. જેમ ટેક્સી ભાડામાં દાખલો ગણાય તો એ જ પ્રમાણે ગણવાનો છે. હવે આગળ સરિતા 7 દિવસ પુસ્તક રાખવાના 27 રૂપિયા ચૂકવે છે. સરિતા 7 દિવસ પુસ્તક રાખે છે. હવે 7માંથી 3 દિવસનું ભાડું તો ફિક્સ થઈ ગયું એટલે એ તો અલગ કાઢી નાખવાના. તો 7માંથી 3 દિવસ કાઢી નાખો તો કેટલા દિવસ વધારે રાખે છે? 4. જો લખ્યું 4 દિવસ વધારે રાખે છે. અને આવું સમીકરણ આગળ શીખવાડ્યું તું મેં કે આ પ્રકારના દાખલામાં તમારે આ સમીકરણ લખી જ દેવાનું. x + by = a. એમાં x અને y તો શોધવાના છે. b એટલે કેટલા દિવસ? 4. જેમ ટેક્સી ભાડામાં કિલોમીટર હતા અને આ કુલ ખર્ચ હતો, અહીંયા કિલોમીટરની જગ્યાએ દિવસ છે, બીની જગ્યાએ 4 દિવસ અને કુલ કેટલા રૂપિયા આપે છે? 27. સમીકરણ નંબર 1. એના પછી સુશી બીજું નામ આપ્યું છે, એ 5 દિવસ પુસ્તક રાખે છે. તો 5 દિવસમાંથી 3 દિવસનું ભાડું ફિક્સ થઈ ગયું. તો 5માંથી 3 માઇનસ કરો તો 2 દિવસ વધારે રાખે છે. તો બીની જગ્યાએ 2 લખવાના અને કુલ ખર્ચ એની જગ્યાએ લખવાના 21. તો સમીકરણ બનશે x + 2y = 21. સમીકરણ નંબર 2. આ 1 અને 2માં લોપ આપણે શીખવાડ્યો એ પ્રમાણે જાતે કરવાનો છે. અહીંયા સ્વાધ્યાય 3.4 પૂર્ણ.